કેમ તમે મારા ઘરેથી આયા ત્યારથી તમે ઉતરેલી કઢી જેવું મોટું લઈને ફરો છો? તારા ઘરવાળાએ બધા ભેગા થઈને મારું નાટક કર્યું એ તને ના દેખાયું? અરે કયું નાટક કયું પાછું તમારા જોડે? નવા વર્ષે ગયા તા તો કે લો નાસ્તો કરો, બરોબર? મને ગમ્યું. મેં જેવી કાજુ કતરી ઉઠાઈ, હજી જીભે નહીં અડાડી મેં અને ચાલુ કરી દીધું. આ વખત તો કાજુ કતરીનો ભાવ આસમાને છે. હા તો આસમાને છ તો છ, કીધો તો કીધો. હું એ નહીં કહેતી કે કાજુ કતરી બહુ મોંઘી છે. આ તો મહેમાન આવ્યું હોય ને એના આગળ ચર્ચા ના કરાય. નહીં લાવવાનું આસમાને ભાવ હોય તો. પાછા કે ખાજો શરમાતા નહીં. બીજી જેવી કાજુ કતરી લીધી ને, અમુક લોકો તો એવા આવે ને કે ધરો જ ના રાખે, બધું ખાઈ જાય. પણ એ તો તમારી વાત નથી, એ બીજાની વાત કરતા હતા. તો મારા આગળ કોની વાત કરતા હતા? નામ દીધું? પણ તમને ઘરના આમજીન બધું કહે છે ને તમે ખોટું લગાડો છો. વળી ઘરના આમજીન? કહી દે હવે હું આમના સામે કઈ વાત નહીં કરવાની. આ છે ને મહેમાન છે, ઘરના નહીં. હા હા હા, પણ કે નાન ખટાઈ તો જુઓ કે મોઘા મોની લાયા છે. મોંઘી જ લાયા. બસ શું લેવા ભાવ ને ભાવ કેવાનો, ખાવા દો ને કોકરા. આ તો ખાઈ લેવું તું ને. એમ કહીએ કે સારું લાયા છે એ ખાઓ. વાત કરે છે તે તારો ભાઈ એવો કે તાર મમ્મી કે ઠંડુ પીશો કે ગરમ? મેં કીધું જે હોય ચાલશે. ઠંડુ? લાવ્યું તું ને? હા તો ઠંડુ લેવા મોકલ્યો તે સ્ટાઇલ જોઈ હતી તાર ભાઈની. 10 વાળી બાટલી લાવ્યો જીરાની છૂટતી. એ લો તો પીઓ. મસ્તી કરતો તો કેવી મજાક કરી લો કે પીવો એમ. શું મજાક? આ મજાક હોય તહેવારના દાડે? તમને દરેક વાતમાં ખોટું લાગે એમ. અને અરે મારા ભાઈ મને ઘરનાથી- ઇન્સલ્ટ ફીલ થયું છે, ઇન્સલ્ટ. ઓહો, આખી જિંદગી ઇન્સલ્ટમાં નીકળી ગઈ અને આમાં હું ખોટું લગાડતા હશો. અને કઈ મગજ જ નહીં ગન્નાથી. અને હવે મારા ગન્નાથી તો બહુ ખોટું લાગવા માંડ્યું છે તમને. અને મારાથી તો હું તો ગમતી તો જ એ નહીં. ના ના, એ રીત ગ્લાસમાં કાઢી ના લે, છૂટી બાટલી ના લાય કોઈને. અને હું શું કહું છું, કાલે ભાઈ બીજ છે એટલે મારા ભાઈ આવવાનું છે, એટલે બધી વસ્તુઓ તમે જઈને અત્યારે લેતા આવો. શું લેવા આવવાનો? તું ના બોલાવતી એને? કેમ? હા, બારો બાટલો ના ના બોલાય. કાલે પાણીનો બાટલો છૂટો આલું, જેટલું ખાવા પીવાનું બધું છૂટું આલું એમ. જો તું જો, તમારી હિંમત કેટલી છે ને એ મારે જોવું છે. હા તો જોઈ લે હું તાણ. ઊભી છું હજી, હું જીવું છું એટલે તમે યાદ રાખજો હા મારા તું ભાઈ. શું એટલે જે દાડ નહીં હોય તો ભડાકે દેજો એનો.